સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું કેરીના ગોઠલીનો મુખવાસ। બિલકુલ કેરીના ગોઠલાને તોડ્યા કે ભાંગ્યા વગર જ આપણે કેરીના ગોઠલાનો મુખવાસ સાવ ઇઝી રીતના બતાવવાના છીએ। તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતના બનાવવો। તેના માટે આપણે જે કેરી ખાઈ અને પાછળથી એકદમ ઘસીને ગોઠલું કાઢી લેવાનું છે। ગોઠલા કાઢી લીધા પછી એને ધોઈ લેવાનું છે અને ધોઈ અને ડાયરેક્ટ જ તમે તેનો ઉપયોગ કરી શકો છો। એક પ્રેશર કુકર લઈ અને બધી જ ગોઠલીને એમાં નાખી દેવાની છે। બધી ગોઠલી ડૂબી જાય એટલું આપણે તેમાં પાણી લેવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ગોઠલી ડૂબે તેટલું પાણી લઈ લીધું છે અને 8 થી 9 વિસલ તેને કરી લેશું। ઢાંકણ બંધ કરી દેશું અને 8 થી 9 વિસલ થવા દેશું। 8 થી 9 વિસલ આપણે થવા દેશું, પણ તેની પહેલાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ કે ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની છે। હાઈ ફ્લેમ ઉપર આપણે કરીશું તો ગોઠલું અંદરથી કાચું રહેશે। વિસલ તો ફટાફટ વાગી જશે પણ અંદરથી એકદમ કાચું રહેશે, એટલે ખાસ કરીને ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું છે। થવા દેશું આપણે। 8 થી 9 વિસલ થઈ ગઈ છે, પ્રેશર પણ તેની જાતે જ પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ। ખોલીને જોઈ લઈએ। અહીંયા તમે જોશો તો એકદમ સરસ આપણી ગોઠલી બફાઈ ગઈ છે। તેને આપણે કાઢી લેશું। હાથ દાજે નહીં તેના માટે આપણે એક ચીપિયું લઈ લેશું। અહીંયા આપણે બધી ગોઠલીને કાઢી લીધી છે। હવે થોડીક વાર ઠંડી થવા દેશું જેથી કરીને હાથ દાજે નહીં। અહીંયા આપણે ગોઠલી ઠંડી થઈ ગઈ છે। હવે હું તમને 3 મેથડથી ગોઠલી તોડવાનું બતાવીશ। અહીંયા તમે દસ્તા વડે પણ કરી શકો છો, પણ ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા પાછળનો ભાગ હોય ત્યાં જ દસ્તો મારવાનો છે। આ તમે જોઈ શકો છો, આપણે બાફેલા હોય ગોઠલી એટલે થોડી થોડી અંદરથી ફાટી જ ગઈ હોય છે, એટલે વાર નથી લાગતી। તમે દસ્તા વડે કરી શકો છો। ઘરમાં આ રીતના હથોડી હોય તો હથોડી વડે પણ કરી શકો છો। થોડી થોડી હથોડી મારી અને ઊભી રાખીને 1-2 વાર મારશો એટલે એકદમ સરસ ફાટી જશે। પણ ખાસ ધ્યાન રાખવાનું કે હથોડી છટકે નહીં કે દસ્તો છટકે નહીં અને હાથમાં વાગે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। આ 2 વસ્તુ ના હોય, જો હથોડી થોડી થોડી જ મારો તો પણ આ રીતના જ ફાટી જશે અને આખી ગોઠલી આપણી અંદરથી નીકળી જશે। આખી ગોઠલી નીકળી જાય એટલે સ્કીન આપણે તેની કાઢી લેશું। આ તમે જોઈ શકો છો, એકદમ સરસ બાફેલી હોય એટલે એની સ્કીન પણ એકદમ ઇઝીથી નીકળી જશે। એ જ રીતના આપણે બીજી ગોઠલી જોશું અને હું તમને ત્રીજી મેથડ બતાવવાની છું કે ધોકો। દરેક ગૃહિણીના ઘરમાં અત્યારે ધોકો પણ નથી હોતો, કારણ કે આપણે મશીનનો ઉપયોગ વધારે કરતા થઈ ગયા છીએ। આ જ રીતના ધોકો પણ થોડો થોડો ધીમે ધીમે મારશો તો એકદમ સરસ ગોઠલું ફાટી જશે, તમે જોઈ શકો છો, અને આખી જ ગોઠલી નીકળશે ને સ્કીનનો ભાગ પણ એકદમ આસાનીથી નીકળી જશે। આ રીતના તમને જે મેથડ ફાવે તે રીતના તમે દરેક ગોઠલીમાં કરી શકો છો। આ જ રીતના હું બધી ગોઠલીને કરી લઈશ। અહીંયા આપણે બધી જ ગોઠલી કાઢી લીધી છે। હવે આપણે તેનું 2 રીતના બનાવશું। એક રીતે આપણે તેનું ખમણ બનાવશું અને બીજી રીતના તેની ચિપ્સ બનાવશું। તો જાડી ખમણી આપણે લેવાની છે, જે જાડો ભાગ હોય જાડા હોલવાળો તે જ લેવાનો છે। આ જ રીતના જે જાડો ભાગ હોય તેમાં આપણે એકદમ લાંબી ચિપ્સ કરશું। તમે સોપારીના કટકાની જેમ પણ કરી શકો છો, પણ જે આ ખમણ હોય તે તમે મુખવાસમાં પણ એડ કરી શકો છો અને સૌથી વધારે ખમણ ટેસ્ટી પણ લાગશે। તો હું વધારે પડતું ખમણ જ બનાવવાની છું અને આ થોડો પાછળનો ભાગ નીકળો હોય તેની આપણે ચિપ્સ બનાવી લેશું, જેથી કરીને વેસ્ટ પણ ન જાય અને 2 જાતના આપણા મુખવાસ પણ બની જાય। તો આ જ રીતના આપણે તૈયાર કરશું। એકદમ લાંબુ ખમણ કરી લેશું। અહીંયા આપણે બધું ખમણ તૈયાર કરી લીધું છે। આને 2 દિવસ માટે હવે તડકામાં સૂકવી દેશું। 2 જ દિવસમાં આપણી ગોઠલી એકદમ સરસ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો। હવે એક પેન લેશું। એક પેન લઈ અને આપણે 2 ટેબલ સ્પૂન ઘી લઈ લેશું।
જેટલી ગોટલી તમારે શેકવાની હોય તેટલી જ કરવાની છે. બીજી ગોટલીને એકદમ પેક કરી અને રાખી દેવાની છે. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ગોટલીને શેકીને તમે મુખવાસ તરીકે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો તલના મુખવાસમાં પણ તમે એડ કરી શકો છો. આ રીતના આપણે 2 ટેબલસ્પૂન ઘી લઈ અને શેકી લેશું. એકદમ સ્લો ગેસ ઉપર જ શેકશું. એકદમ સરસ ક્રિસ્પી થવા દેશું. ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવો આપણો ગોટલીનો મુખવાસ તૈયાર થશે. તમે જોઈ શકો છો એકદમ ધીમે ધીમે કલર પણ ચેન્જ થાય છે અને કડક પણ એકદમ સરસ થાય છે. અહીંયા આપણી ગોટલી એકદમ સરસ તૈયાર થવા આવી છે. 1 ટીસ્પૂન આપણે સંચળ લઈ લેશું. સંચળનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, કારણ કે ગોટલીમાં સંચળ ખૂબ જ સરસ લાગે છે. સંચળ મિક્સ થઈ જાય એટલે આપણે ફ્લેમને બંધ કરી દઈશું અને બીજા વાસણમાં લઈ લઈશું. બીજા વાસણમાં ગોટલીને તરત જ લઈ લેવાની. જો આમાં રાખશું તો ગોટલી બળી જશે. તો એકદમ સરસ તૈયાર થઈ ગઈ વિટામિન B12 થી ભરપૂર આપણી ગોટલીનો મુખવાસ. આ ગોટલીનો મુખવાસ તમે ખાશો તો ક્યારેય પણ કેરી ખાઈને ગોટલા ફેંકશો નહીં, તે મારી ગેરંટી છે. તમે પણ આ રીતના ચોક્કસ બનાવજો. બીજા વાસણમાં આપણે લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવો આપણો ગોટલીનો મુખવાસ તૈયાર છે. આને તમે આમનેમ પણ ખાઈ શકો છો, તલના મુખવાસમાં પણ એડ કરીને ખાઈ શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગી તે ચોક્કસ કોમેન્ટ કરીને કહેજો. આજની રેસીપી જો સારી લાગે ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઈક કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.